નમસ્કાર બાળ દોસ્તો, વિજ્ઞાન ગંગા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। આજે તમે શીખવા જઈ રહ્યા છો 11 નો ઘડિયો। 11 નો ઘડિયો બોલતા જાઓ અને સાથે સાથે શીખતા જાઓ। 11 એકુ 11, 11 દુ 22, 11 તરી 33, 11 ચોક 44, 11 પંચા 55, 11 છંગ 66, 11 સિત્તા 77, 11 અઠ્ઠા 88, 11 નવા 99, 11 દાન 110। આભાર બાળ દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી શેર કરજો અને નવા ગણિતના વિડીયો જોવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો। આભાર, ફરી મળીશું।